ડભોઇ ઐતિહાસિક ગોવિંદેશ્વર તળાવમાં વર્ષોથી ગણેશ વિસર્જન થાય છે, તેવામાં 3 જેટલા મગર છેલ્લા ઘણા સમયથી પાણી સાથે વહી આવતા હોવાની જાણ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને થતા લોકોમાં ભય ઊભો ન થાય તે માટે તાત્કાલિક મગરનું રેસ્ક્યુ કરવા માટે ડભોઇ વન વિભાગને નેચરલ સેવિંગ ફાઉન્ડેશનના યુવાનોને જણાવેલ, જે અનુસંધાને સતત 15 દિવસની ભારે જહેમત બાદ 5 ફૂટના મગરનું મધ્યરાત્રિએ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ડભોઈના હીરાબાગોર બહાર ઐતિહાસિક ગોવિંદેશ્વર તળાવ આવેલું છે. ડભોઈ નગરની જનતા દર વર્ષે આ તળાવમાં ગણેશ વિસર્જન કરતા આવ્યા છે, ત્યારે હાલ પડેલ વરસાદના કારણે 3 જેટલા મગર તળાવમાં આવી ગયા હોવાની માહિતી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને મળી હતી. ત્યારે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, PISJ વાઘેલા, DYSP આકાશ પટેલ તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી દ્વારા ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકોને મગર રેસ્ક્યુ કરવા હેતુ માહિતી આપેલ, જે આધારે ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના વૈભવ પટેલ, આકાશ વસાવા, મિહિર વસાવા, રોનક રાવલ સહિત વન વિભાગના ફોરેસ્ટર જીતેન્દ્રભાઈ બારોટને સાથે રાખી સતત 15 દિવસની ભારે જહેમત બાદ 5 ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાથે અગાઉ પણ એક મગર ઝડપી પાડ્યો હતો. 3 પૈકી 2 મગર ઝડપી પાડી રહેણાંક વિસ્તારથી દૂર છોડી મૂકવા વન વિભાગને કાર્યવાહી હાથ ધરી છે, તો અન્ય એક મગર હજી સુધી દેખાવામાં ન આવતા મગર તળાવ છોડી ગયો હોવાનું અનુમાન હોય છતાં ટીમ દ્વારા સતત વોચ રાખવામાં આવી રહી છે અને મગરને ઝડપી પાડવા તૈનાત રાખવામાં આવી છે. આસપાસ અને ગણેશ યુવક મંડળમાં ભયનો માહોલ ન રહે તે માટે યુદ્ધના ધોરણે આ કામગીરી કરવામાં આવી હોય ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત તંત્રએ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમની કામગીરીને બિરદાવી હતી. વિજય બારોટ, JDSTV, ડભોઈ.